હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ ગણેશ ચતુર્થી માટે ગણેશજીના પ્રિય મોદક। આ મોદક આપણે પરફેક્ટ માપથી અને સરળ રીતે બનાવીશું। તો મોદક કેવી રીતે બનાવવા તે જોઈએ। મોદક બનાવવા માટે મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લીધો છે 2 કપ। આપણે જે ભાખરી બનાવીએ છીએ એ જ લોટ છે। 2 કપ ઘઉંના લોટની સામે મેં 1/4 કપ રવો લીધો છે, ઝીણો રવો। જો તમારી પાસે સૂજી હોય તો તમારે એને મિક્સરમાં થોડો દળી નાખવાનો। 1/4 કપ મેં અહીંયા ચણાનો લોટ લીધો છે, કરકરો આ રીતનો। જો તમારી પાસે કરકરો ન હોય તો તમે ઝીણો લોટ પણ નાખી શકો। હવે આપણે આમાં મુઠ્ઠી પડતું મોણ નાખીને લોટ બાંધીશું। તો મેં અહીંયા 1/4 કપ તેલ લીધું છે એ આમાં એડ કરીશું। હવે આ રીતે બધું મિક્સ કરીને મોણ આપી દઈશું આ રીતે। મોણ લાગી ગયું છે સરસ આ રીતે મુઠ્ઠી પડતું। હવે થોડું થોડું પાણી નાખીને કડક લોટ બાંધી લઈશું। આપણે જરૂર પડે એટલું પાણી નાખીશું। આ રીતે થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધીશું એટલે ઢીલો ન થઈ જાય। લોટ બંધાઈ ગયો છે, એકદમ સરસ કડક લોટ બંધાઈ ગયો છે। હવે આપણે આના મુઠિયા બનાવી લઈએ। હવે આ રીતે થોડો લોટ લઈને આપણે મુઠિયા બનાવી લઈશું આ રીતના। આ રીતે મુઠિયા બનાવી લઈશું। આ રીતના મુઠિયા બનાવી લઈશું। મેં તેલ પણ ગરમ મૂકી દીધું છે, તો આ રીતના મુઠિયા બનાવીને તળી લેવાના છે। મેં અહીંયા તેલ ગરમ મૂકી દીધું હતું, તો તેલ પણ ગરમ થઈ ગયું છે। હવે આપણે જે બનાવેલા મુઠિયા છે એમાં તળી લઈશું। આ રીતે મુઠિયા તળવામાં આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, એટલે મુઠિયા છે અંદરથી બરાબર તળાઈ જાય। આ રીતે ફેરવતા રહીશું। મુઠિયા તળાઈ ગયા છે, હવે કાઢી લઈશું। આ રીતે બધા મુઠિયા તળી લઈશું। મુઠિયા બધા તળાઈ ગયા છે। હવે આપણે એના ટુકડા કરી લઈશું એટલે ઠરી જાય। તો આ રીતે આવા ટુકડા કરીને થોડી વાર ઠરવા દઈશું, પછી એને ભૂકો કરી લઈશું આપણે મિક્સરમાં। મેં અહીંયા મુઠિયાનો ભૂકો કરી લીધો છે આ રીતનો। ચાળવું પડે એવું લાગે તો ચાળી લેવાનું, હું અહીંયા નથી ચાળતી। આ રીતનો સરસ ભૂકો થઈ ગયો છે। હું અહીંયા મોદક સાકરમાં બનાવું છું, એટલા માટે મેં અહીંયા દળેલી સાકર લીધી છે 1 કપ। જો તમારે ગોળમાં બનાવવો હોય તો મેં નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક। હવે આપણે આમાં ગરમ ઘી એડ કરીશું। તો મેં અહીંયા 1 કપ જેટલું ઘી લીધું છે। આપણે જરૂર પડે એટલું જ નાખવાનું છે, લાડવો વળે એટલું ઘી નાખીશું આમાં। હવે મિક્સ કરી લઈશું।
સાકરને અને ઘીને બરાબર મિક્સ કરવાનું છે આપણે આ રીતે. આ રીતે હાથેથી બરાબર મિક્સ કરીશું. આપણે અહીંયા 1 કપ ઘી લીધું હતું તો મેં આમાં નાખી દીધું છે 1 કપ ઘી. ઘી સરસ મિક્સ થઈ ગયું છે. આ રીતનું લાડવો વળે એવું થઈ ગયું છે. હવે આપણે આમાં ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો મેં અહીંયા કાજુ અને બદામને ઘીમાં શેકીને લીધા છે, એ આપણે આમાં એડ કરીશું. કિસમિસ એડ કરીશું. ડ્રાયફ્રૂટને આ રીતે મિક્સ કરી લઈશું. હવે આ રીતે બરાબર મિક્સ કરીને હવે આપણે મોદક બનાવી લઈશું. જો તમારે આમાં એલચીનો ભૂકો નાખવો હોય તો તમે નાખી શકો. હું અહીંયા નથી નાખતી. અને હવે આપણું ચૂરમું પણ તૈયાર છે. તો હવે આપણે મોદક બનાવી લઈએ. તો મોદક બનાવવા માટે મેં અહીંયા મોલ્ડ લીધું છે મોદકનું. તો હવે આપણે આમાં નાખીને મોદક બનાવી લઈએ આ રીતે. આ રીતે પ્રેસ કરીને મોદક બનાવી લઈશું આ રીતે. તો એકદમ સરસ મોદક બનીને તૈયાર થઈ ગયો આ રીતનો. આ રીતે પ્રેસ કરીને મોદક બનાવવાના એટલે ભાંગે નહીં અને સરસ મોદક બની જાય આ રીતે. તો આપણે આ રીતે બધા મોદકને બનાવી લેવાના છે. આ રીતે વધારાનું ચૂરમું છે એ આપણે આ રીતે કાઢી લેવાનું છે. મોદક જોઈને ખાવાનું મન થાય એવા ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણેશજીના પ્રિય મોદક બનીને તૈયાર છે.